हेलो स्टूडेंट्स, केम छो बधा? मजामां? आजना सेशनमां खूब ज अगत्यनो पोर्शन आपणे डिस्कशन करवो छे, ई छे कंडीशन ऑफ मेक्सिमा एंड मिनिमा। एटले के कोईपण विधेयनी महत्तम अने न्यूनतम किंमत विशे थोड़ीक एवी आपणे नानकड़ी एवी चर्चा करवी छे। चलो, के जेनुं फिजिक्समां आपणे चार सेमेस्टर सुधी बहु अगत्यनुं काम लागशे एवो आ टॉपिक छे। चलो तो आपणे एनी शरूआत करीए। कंडीशन ऑफ मैक्सिमा एंड मिनिमा अटले के महत्तम के न्यूनतम किंमत। ओके, तो आ वस्तु ने थोड़ी आपणे पहला डिटेल में समझिए शू कहवा मांगे छे। तो एक डिस्कशन हूँ तमने लऊं छूं, व्यवस्थित रीते जोजो के वाय एक्सिस अने आ एक शख्स। ओके, हवे एक्स अक्ष ऊपर एक्स छे के जे एक्स चेन्ज थतो जाए एम वाई केवी रीते बदले छे एवी आपणे चर्चा करीए छीए। एटले सपोज वाई इज इक्वल टू एफ ऑफ एक्स छे, रेडी, फंक्शन ऑफ एक्स। एटले बीजा शब्दों में एम कहेवाय के एक्सनुं विधेय एटले एक्स ऊपर आधारित होय ई प्रमाणे वाई बदले छे। प्रोपर वे में आपणे विधेयनी डिस्कशन नहीं करवी, मेथ्सनो आखे आखो पोर्शन छे, आखे आखो चेप्टर छे जेमां मेथ्स वाले ऑलरेडी डिस्कशन करी गया छे। ओके, एटले y इज इक्वल टू एफ ऑफ एक्स। तो आनु एक सीम्पल एक एक्जाम्पल लईए, एटले के y छे एक्स ऊपर आधारित छे एवी आपणे चर्चा करीए छीए। तो शुं थशे, बराबर ध्यान राखजो के y इज इक्वल टू हूँ लऊं छूं के एक्स स्क्वेर माइनस टू एक्स, रेडी। तो आनो मतलब शुं थाय के आ जे y छे ई y एक्स मुजब बदले छे, एटले एक्स जेम चेन्ज थाशे, एक्स जेम बदलतो जाशे एवी रीते आ वाई बदले छे, आनो मीनिंग एवो थाय। ओके, चालो, तो एनो मतलब शुं थयो के अहींया एक्स छे ई स्वतंत्र चल छे अने वाई छे ई परतंत्र चल छे, एटले एक्स छे ई स्वतंत्र छे, वाई एक्स ऊपर आधारित छे, रेडी, एवी रीतना आखे आखो एनो चेन्ज थाय छे। चालो, तो हवे जोजो बराबर रीते, तो एनू एक अहींया ग्राफ हूँ अँ ड्रॉ करूँ छूँ। तो ई ग्राफ सपोज आ एक आप उदाहरण लीधु से, आनो ग्राफ अँ हूँ ड्रॉ नहीं करता, आवा तो घना बदा एक्जाम्पल थी सके, वाई इज इक्वल टू एक्स प्लस फाइव, वाई इज इक्वल टू टू एक्स माइनस एक्स स्क्वेर एक्स क्यूब, रेडी, लई शकाय एवी डिस्कशन आप ध्यान दईए अँ। तो एनो सपोज कंक ग्राफ आवो कंक आपने जोवा मळे छे, जोजो बराबर रीते। ओके, एटले जे आ ग्राफ ड्रॉ करेलो छे आ ग्राफ केनो छे, कोई आपणने प्रश्न पूछे साहेब आ केनो ग्राफ छे, तो आ जे ग्राफ छे आ ग्राफ y इज इक्वल टू एफ ऑफ एक्स नो ग्राफ छे, रेडी। आ कोनो ग्राफ छे? y इज इक्वल टू एफ ऑफ एक्स, मतलब x बदलतो जाय एम आ y केवी रीते बदले छे ई दर्शावतो आखे आखो आ ग्राफ छे, ई ग्राफ अहींया દોરેલો છે। હવે આ ગ્રાફમાં હું પ્રશ્ન એવો પૂછું છું કે આ ગ્રાફમાં મહત્તમ કિંમત અને ન્યૂનતમ કિંમત ક્યાં છે? આવો આપણો પ્રશ્ન છે, કન્ડિશન ફોર મેક્સિમમ એન્ડ મિનિમમ, કે વાય એટલે કે એફ ઓફ એક્સ કઈ જગ્યાએ મહત્તમ કે કઈ જગ્યાએ ન્યૂનતમ બને છે જોવો। તો ગ્રાફ જોતા ખબર પડે છે કે સર આ જગ્યાએ તે મહત્તમ છે, સાચા છો। એવી જ રીતે આ જગ્યાએ છે એ કેવો છે? તો કે મિનિમમ છે, એટલે અહીંયા વાયની કિંમત મેક્સ છે અને અહીંયા વાયની કિંમત મીન છે। તો હવે આના ઉપરથી આપણે જે ચર્ચા કરવી છે કે જ્યારે એ મેક્સ કે મીન થાય તો શું વસ્તુ બને છે, આપણે જે ફિઝિક્સ રિલેટેડ જે ચર્ચા કરીએ ડિટેલમાં તમારે આવશે ધોરણ બારમાં વિકલિતના ઉપયોગો। યસ, વિકલિતના ઉપયોગ એવો એક ચેપ્ટર છે કે જેમાં તમે આના આખી ડિસ્કશન કરવાના છો, બહુ ડિટેલમાં ડિસ્કશન આખી આખું આવશે, પણ અત્યારે આપણે જે ફિઝિક્સ પૂરતી જરૂરિયાત છે એની આપણે ચર્ચા કરીએ। ચાલો, તો આ એનો મેક્સિમમ પોઈન્ટ થયો, એટલે કે વાયની કિંમત અહીંયા મહત્તમ છે અને અહીંયા વાયની કિંમત કેવી છે? તો કે મિનિમમ છે,
चलो महत्तम एटले आ जगह शू थे अपने पॉइंट ए कही दी और पॉइंट अँ शू कही दूसू पॉइंट बी रेडी चलो तो एफ ऑफ एक्स नी महत्तम किंमत एफ ऑफ एक्स नी महत्तम किंमत चलो ए हवे आ जगह समझो बराबर आ जगह तमे शू दौरो तो के स्पर्शक दौरो चलो आ जगह स्पर्शक दौरी तो थाय आवो विचारो दो स्पर्शक दौरता हवे आपणे आवडेज छे आ जगह स्पर्शक दौरो तो आ स्पर्शक नो मारे ढाळ गोतवो छे तो शू थाय आ स्पर्शक नो ढाळ कोई एक बिंदुए दौरेलो स्पर्शक छे एटले तमे समझी सको छो के ई विकलन सूचवे छे याद करो कोई एक बिंदुए दौरेलो स्पर्शक ग्राफ में जे शू सूचवे छे तत्कालीन रेडी एटले के विकलन सूचवे छे चलो तो हवे एमां हूँ कई रेखानो ढाळ विषे चर्चा करूँ छूँ रेखा आपणी थई पी अने रेखा क्यू हवे जोवा जाओ तो आ समक्षितिज रेखा छे तो समक्षितिज रेखानो ढाळ शूँ थावो जोईए तो के शून्य थावो जोईए आ वस्तु तमने खबर होवी जोईए आपणे ऑलरेडी आना विषे चर्चा आगला लेक्चर्समां बधे करी गया छीए चलो तो शू थशे एफ ऑफ एक्स नी महत्तम किंमत क्या बिंदु पासे मळे छे बिंदु ए पासे मळे छे अने ई ए माटे एक्स नी किंमत कई थाय छे जोवो जोईए क्यारे तमने y max मळ्यो जोवो तो के सपोज x बराबर x1 एटले के समझजो बराबर x बराबर x1 माटे y बराबर केवो थाय छे y max थाय छे x बराबर x1 माटे y बराबर केवो थाय छे तो के y मेक्सिमम थाय छे चलो समझजो बराबर हवे ध्यान राखजो तो ए बिंदु पासे शुं वस्तु थई हवे आपणे एनी चर्चा करीए तो ए बिंदु पासे तमे जे स्पर्शक दोरेलो छे एटले ई स्पर्शक माटे ई रेखानो आपणे ढाळ मेळवीए तो शुं थाय रेखा पी क्यू नो ढाळ तो रेखा पी क्यू नो ढाळ शुं थशे विचारो जोईए तो के रेखा पी क्यू नो ढाळ एटले आपणे एने एम लखीए एम इज इक्वल टू लखीए डीवाय बाय डीएक्स इज इक्वल टू शुं थशे विचारो डीवाय बाय डीएक्स एटले शुं थशे वायएम में थतो फेरफार साहेब समक्षितिज छे तो वायएम में कई फेरफार नहीं थे कारण वायएम एटले आ छे वायएम में कई फेरफार नहीं थे एक्सएम में फेरफार थाय छे पण जो आ पी अने क्यू बन्ने नो वायएम क्यों छे तो के वाय मेक्स छे तो वायएम में कई फेरफार नहीं थे एटले अहीं मारे सीम्पल शू मूकी देवुं पड़शे जीरो जीरो ना छेद में कोईपण वस्तु शू थशे जीरो तो आनो मतलब शू थयो साहेब के डीवाय बाय डीएक्स इज इक्वल टू जीरो एनो मतलब के वाय नुं एक्स प्रत्येनुं विकलन जीरो थाय छे क्यारे જ્યારે મેક્સિમમ કિંમત મળે છે ત્યારે જોવો ત્યારે વાય નું એક્સ પ્રત્યેનું વિકલન આન્સર શું આવે છે તો કે ઝીરો આવે છે ઓકે ચાલો એવી જ રીતે હવે ચર્ચા કરીએ આપણે બી પોઈન્ટ માટેની ડિસ્કશન કરીએ કે જેમાં એફ ઓફ એક્સની આપણે કેવી કિંમતની ચર્ચા કરી છીએ ન્યૂનતમ કિંમતની ચર્ચા કરીએ છીએ તો ચાલો ધ્યાન રાખજો બરોબર એફ ઓફ એક્સની ન્યૂનતમ કિંમત क्या बिंदु पासे मळे छे तो के बिंदु बी पासे मळे छे तो एक्स नी कई किंमत माटे जे वाय छे ई मिनिमम थयो तो ई किंमत आपणे लई लई छी ध्यान राखजो बराबर के सपोज एक्स बराबर एक्स टू एटले धारो के एक्स बराबर एक्स टू माटे वाय बराबर કેવા મળે છે વાય મિનિમમ મળે છે એક્સ બરાબર એક્સ ટુ માટે વાય બરાબર વાય મીન મળે છે ઓકે ચાલો તો હવે એ જગ્યાએ પણ શું થયું વિચારો જોઈએ તો કે આ જગ્યાએ આપણે શું દોરીએ તો કે સ્પર્શક દોરીએ યસ આ સ્પર્શક કેવો થશે વિચારો એ લાઈન થઈ આર એસ લાઈન એટલે રેખા કઈ થઈ આર એસ રેખા હવે એમાં તમે એના પોઈન્ટ લઈ લ્યો અહીંયા તો શું થાય સમજો બરોબર રીતે તો કોપી ઈ જ વસ્તુ છે આર અને એસ બંને માટે વાય કેવો છે તો કે વાય મિનિમમ છે જોવો એટલે કે આર અને એસ બંનેના જે વાય કોઓર્ડિનેટ છે એટલે એના વાયામ છે એ સરખા છે કેટલા છે વાય મિનિમમ જેટલા તો હવે આર એસ રેખાનો આપણે ઢાળ ગોતીએ તો શું થાય સમજો બરોબર રીતે રેખા आर एस नो ढाळ रेखा आर एस नो ढाळ शू थशे एम इज इक्वल टू अगेन डीवाय बाय डीएक्स
dy by dx એટલે શું થઈ જશે dy એટલે y માં થતો ફેરફાર 0 છે ના છેદમાં dx ઓબવિયસ છે 0 m is equal to 0 therefore dy upon dx is equal to 0 જોવો એક વસ્તુ સમજવા જેવી બંને કેસમાં જે સેમ થઈ છે એ ધ્યાન દ્યો કે જ્યારે મેક્સ થયો કે જ્યારે મીન થયો મેક્સ થયો ત્યારે પણ જે સ્પર્શક દોરેલો છે સ્પર્શકનો મતલબ એ સ્પર્શકનો ઢાળ જ્યારે મેક્સ થયો ત્યારે એ સ્પર્શક દોર્યો એ સ્પર્શકનો ઢાળ એટલે એ તત્કાલીન થાય અને એ વિકલન સૂચવે છે સાહેબ અને એ સ્પર્શકનો જે ઢાળ તમને મળ્યો એ સ્પર્શકનો ઢાળ તમને શૂન્ય મળ્યો એવી જ રીતે જ્યારે મિનિમમ થયો તો ન્યા તમે જે સ્પર્શક દોર્યો તો એ સ્પર્શકનો જે તમને ઢાળ છે એ ઢાળ કેવો મળે છે તો કે શૂન્ય મળે છે આનો મતલબ શું થાય આ વસ્તુ શું સમજાવવા માંગે છે કે જ્યારે પણ કોઈ એક વિધેય છે એ વિધેયની મહત્તમ કે ન્યૂનતમ કિંમત થાય છે જ્યારે કોઈ વિધેયની મહત્તમ કે ન્યૂનતમ કિંમત થાય છે તો ત્યારે એ વિધેય જેના પર આધારિત છે એના પ્રત્યેનું એનું વિકલન શું થાય છે તો કે ઝીરો થાય છે જેમ કે અહીંયા વાયની કિંમત મહત્તમ એ પોઈન્ટ ઉપર થાય અને વાયની કિંમત મિનિમમ બી પોઈન્ટ ઉપર થાય તો વિચારો એ અને બી પોઈન્ટ ઉપર વાયની કિંમત મેક્સ અને મીન થાય છે તો વિચારો વાય કોના પર આધારિત હતો તો કે વાય આધારિત હતો એક્સ ઉપર તેનો મતલબ શું થાય કે વાયની જ્યારે મેક્સિમમ કિંમત આવી ત્યારે વાય જેના પર આધાર રાખે છે વાય રાખે છે એક્સ ઉપર તો વાય જેના પર આધારિત હોય એના પ્રત્યેનું એનું વિકલન આન્સર શું આવે તો કે ઝીરો આવે એવી જ રીતે કે જ્યારે વાય મિનિમમ થાય છે ત્યારે તમે જોવો તો વાય કોના પર આધારિત હતો એક્સ ઉપર તો વાયનું એક્સ પ્રત્યેનું વિકલન આન્સર શું થાય છે તો કે ઝીરો થાય છે મતલબ કે મેક્સિમમ કે મિનિમમની જ્યારે તમે ચર્ચા કરો છો ત્યારે તમારે શું જોવાનું છે કારણ કે ચાર સેમેસ્ટર સુધી આ વસ્તુ ડિટેલમાં આવશે એમાં ડિસ્કશન કરવાની આવશે અને ખૂબ જ અગત્યની જરૂરિયાત એમાં પડશે તો તમારે એક જ વસ્તુ ધ્યાન રાખવાની છે તમને એમ કોઈ પણ વસ્તુ એમ કે એ એ નામની એક રાશિ છે એ રાશિની તમારે મહત્તમ કે ન્યૂનતમ કિંમત જોઈ છે તો તમે શું કરો સાહેબ એ જ વસ્તુ જોવાની કે એ નામની રાશિ કોના પર આધારિત છે જેમ કે તમને અહીંયા મેં કીધું કે વાયની કિંમત તમારે મહત્તમ જોઈએ છે કે વાયની કિંમત ન્યૂનતમ જોઈએ છે તો આ બંને વસ્તુમાં તમને શું જોવા મળ્યું તો કે વાય જ્યારે મહત્તમ કે ન્યૂનતમ થાય જ્યારે પણ થાય કારણ કે વાય ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એક્સ તો તમે કિંમત મૂકીને તો નથી ગોતી શકવાના કે કઈ જગ્યાએ મેક્સિમમ થાય કઈ જગ્યાએ મિનિમમ થાય કારણ કે તમે શું અહીંયા બધી જગ્યાએ કિંમત મૂકશો ત્યારે વાય ગોતશો પહેલાં એક્સ બરાબર 0 મૂકા 1 મૂકા 2 મૂકા 3 મૂકા એમ તો તમને નહીં ખબર પડે અને બીજી વસ્તુ એ છે કે જે જે જગ્યાએ આજે એક્સ વન કે એક્સ ટુની કિંમત આવી કે એક્સ વનની કિંમત માટે વાય મેક્સિમમ થયો અને એક્સ ટુની કિંમત માટે વાય મિનિમમ થયો તો આ એક્સ વન અને એક્સ ટુની કિંમત શું પૂર્ણાંક જ હશે જરાય જરૂર નથી 2.25 હોઈ શકે તો તમે આવી કેટલી કિંમત અહીંથી મૂકીને તમે કરશો તો એ તમે એ રીતે ગોતી નહીં શકો અને એમાં તમારી એક્યુરેસી કેવી આવશે તો કે બહુ ખરાબ એક્યુરેસી થશે તમે પરફેક્ટ રીતે નહીં કરી શકો પણ જો તમારે પરફેક્ટ જોતું હોય તો તમારે એક્ઝેક્ટ ડાયરેક્ટ જ એ જગ્યાએ તમે આન્સરે પહોંચી જવા જોઈએ આપણે એવું કરવું છે તો એના માટે શું કરવું પડશે તો એના માટે જે અગત્યની વાત છે એ તમે જોવો કે જ્યારે કોઈ એકની મેક્સિમમ કે મિનિમમ કિંમત આવી એટલે કે વાયની મેક્સ કે મિનિમમ કિંમત આવી ત્યારે શું થયું મેક્સ કે મીન આવ્યો ત્યારે શું થયું જ્યારે મેક્સ કે મીન આવ્યો ત્યારે જેના પર આધારિત હતો એના પ્રત્યેનું વિકલન શું આવ્યું તો કે ઝીરો આવ્યું જેના પર આધારિત હતો એના પ્રત્યેનું વિકલન શું થયું તો કે ઝીરો તો આના ઉપરથી તમે એ ફાઇન્ડ કરી શકો કે ક્યારે મહત્તમ કિંમત એ રાશિની મળશે કે ક્યારે એ રાશિની તમને ન્યૂનતમ કિંમત મળશે અને ક્યારે મળશે એટલે ક્યારે એટલે જેના પર આધારિત હોય એટલે એક્સની હું કઈ કિંમત મૂકું ત્યારે વાય મને મેક્સ મળ્યો તો કે એક્સ વન એ એક્સ વન મારે જોતો હોય તો એવી જ રીતે એક્સની હું કઈ કિંમત મૂકું ત્યારે મને શું મળ્યો તો કે વાય મીન તો એ મારે એક્સ ટુ જોતો હોય તો એ એક્સ વન કે એક્સ ટુની જે કિંમત તમારે ગોતવાની થશે એ તમે ક્યાંથી ગોતી શકશો તો કે એ તમારે આના ઉપરથી જ ગોતવી પડશે વાય ઇઝ ઇક્વલ ટુ એફ ઓફ એક્સ આપ્યું એના ઉપરથી આમાં આ રીતની કિંમત આપી એના ઉપરથી તમારે વિચારવું પડશે કે અહીંયા કઈ જગ્યાએ મેક્સિમમ કે કઈ જગ્યાએ મિનિમમ મળશે પણ એ મેક્સ કે મીન આવે એટલે એક જ લાઈટ થવી જોઈએ કે જેના પર આધારિત છે એના પ્રત્યેનું વિકલન આન્સર શું આવશે તો કે ઝીરો આવશે
जेना पर आधारित है प्रत्येनु विकलन आंसर शू आए तो जीरो। आ वस्तु खास मगज में क्लियर राखजो। रेडी? चलो तो ई वस्तु ने हूँ अँ शोर्ट एंड स्वीट में हूँ टेकवी दऊँ छू। तमारे याद रखवानु छे कोई राशि नी महत्तम के न्यूनतम किंमत माटे ते राशि जेना पर आधारित होय तेना प्रत्ये ते राशिनु विकलन शून्य थवू जोईए। रेडी? कोई राशिनी महत्तम के न्यूनतम किंमत माटे ते राशि जेना पर आधारित होय तेना प्रत्ये ते राशिनु विकलन शू थवू जोईए तो के शून्य थवू जोईए। हवे थोड़ोक हूँ डिटेल में जाऊं अने थोड़ीक आपणे वधारे समझणाने मेळवीए तो बच्चा आ वस्तु शू सूचवे छे समझजो बराबर। आज तमने आ बे जगह एवी मळी के जे बे जगह स्लोप जीरो थी आ विचारो एना सिवाय एक जगह स्लोप जीरो न थाय थोड़ूक समझो। चालो हूँ सपोज आ जगह तमे आनो स्पर्शक दौरो जाओ तो स्पर्शक आम थाय आ जगह स्पर्शक दौरो जाओ तो आम थाय आ जगह स्पर्शक दौरो जाओ आम थाय आ जगह स्पर्शक दौरो जाओ आम थाय आ जगह स्पर्शक दौरो जाओ आम थाय एक ना स्लोप जीरो नहीं थाय। पण एक वस्तु तमे जोवो आनी पहला तमे जोवो चालो आ आज जीरो थियो स्लोप आ जगह स्लोप जीरो छे एनी पहला तमे जोवो तो ई स्लोप बधा आम हता जोयुं तमे। तो लॉजिक आको बचाव के आजे बे पॉइंट मळ्या छे ई एवुं तमने सूचवे छे के ग्राफे पोतानो स्वभाव बदलो। ग्राफ केटली वार पोतानो नेचर चेन्ज करे छे ई तमने आ मेक्सिमम अने मिनिमम नी किंमत उपरथी तमने खबर पड़ी सके ग्राफ पोतानो स्वभाव केटली वार चेन्ज करे छे। हवे स्वभाव चेन्ज करे छे नो मतलब शू थाय जेम के विचारो आ जग्याए ग्राफनो स्वभाव शू हतो विचारो ग्राफनो स्वभाव एटले वाईनो स्वभाव शू हतो तो के वधवानो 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 आ जग्याए मेक्सिमम थई गयो एटले जे जग्याए मेक्स थयो एना पछी અને એની પહેલાં સ્વભાવ એકબીજાથી ઊંધા હોય તમે જોવો એટલે તમને વધારે ક્લિયર આવશે। શું બોલ્યો? જે જગ્યાએ સ્લોપ ઝીરો થયો એટલે કે જે જગ્યાએ સ્લોપની કિંમત ઝીરો આવી એની પછી જોવો અને એની પહેલાં જોવો તો એ બંને જગ્યાના જે સ્વભાવ છે એ સ્વભાવ ડિફરન્ટ ડિફરન્ટ હશે બંનેના સ્વભાવ જુદા જુદા હશે। જેમ કે અહીંયા તમારો સ્લોપ ઝીરો થયો તો આની પહેલાં સ્વભાવ શું હતો તો કે વધવાનો સ્વભાવ હતો સાહેબ પછી અહીંયા મેક્સિમમ થયો હવે જોવો અહીંથી ઘટશે યસ તો જે જગ્યાએ ઝીરો થયો એના પછી ઘટવાનો સ્વભાવ છે અને જે જગ્યાએ ઝીરો થયો એની પહેલાં વધવાનો સ્વભાવ છે તો બંનેના સ્વભાવ એકબીજાથી ઊંધા છે એનો મતલબ કે જે જગ્યાએ ઝીરો થયો એ જગ્યાએ ગ્રાફે પોતાનો નેચર ચેન્જ કર્યો મતલબ કે પહેલી વાર ગ્રાફે પોતાનો સ્વભાવ બદલો શેનો સ્વભાવ તો કે વધતો હોય તો વધવાનો ઘટતો હોય તો ઘટવાનો સ્વભાવ બદલો અહીંયા વધવાનો સ્વભાવ હતો એટલે વધતા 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 અહીંયા મેક્સિમમ થયો પછી શું થયું તો કે ઘટવાનું ચાલુ થયું હવે જુઓ પાછો અહીંયા ઘટ્યો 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 અહીંયા કેવો થયો તો કે મિનિમમ થયો વળી પાછો અહીંયા સ્લોપ ઝીરો છે સાહેબ તો આ જગ્યાએ વળી પાછા તમે બંને બાજુ જોવો આ જગ્યાથી આ બાજુ જોવો અને અહીંયા જગ્યાએથી આ બાજુ જોવો તો બંને બાજુના ગ્રાફના નેચર છે ડિફરન્ટ છે આ જ અહીંથી આ બાજુ વિચારો તો ગ્રાફ ઘટતો હતો અને અહીંથી આ બાજુ વિચારો તો હવે ગ્રાફ વધે છે યસ તેનો મતલબ કે સ્લોપ ઝીરો આવે છે એવું સૂચવે છે કે ગ્રાફ પોતાનો નેચર અહીંયા બદલે છે જો વધતો હશે અને સ્લોપ ઝીરો આવ્યો તેનો મતલબ એના પછી ઘટવાનું ચાલુ કરશે અને જો ઘટતો હશે અને સ્લોપ ઝીરો આવ્યો તેનો મતલબ ત્યાં જ પછી વધવાનું ચાલુ કરશે હર વખતે એવું જરૂર નથી કે ગ્રાફ પોતાના નેચર ચેન્જ કરતો હોય જરાય જરૂર નથી સપોઝ હું એમ લઉં સાંભળજો બરોબર રીતે આ કોઈ એક રેખા છે આ રેખા સપોઝ આમ રહેલી છે તો આનો આનો ગ્રાફ આનો જે સ્વભાવ છે એ ચેન્જ જ ન થાય શું કામ ચેન્જ ન થાય આ સતત રીતે વધે છે આનો સ્વભાવ ચેન્જ થતો જ નથી આ આગળ જતા જતા વધતા જ જશે કાંઈ ચેન્જ નહીં થાય અને આમાં તમે કોઈ પણ જગ્યાએ સ્પર્શક દોરો એ કાંઈ ફેર નહીં પડે કારણ કે સ્પર્શક જ એ રેખા ઉપર આવશે સ્પર્શક કોને હોય વક્રને સ્પર્શક હોય આ વક્ર નથી આ સ્ટ્રેટ લાઈન છે રેખા છે
જે સમજવા જેવી વાત છે. આના કારણોસર તમે કોઈ પણ પોઈન્ટ ઉપર, કોઈ પણ પોઈન્ટ ઉપર તમે સ્પર્શક દોરો રેખામાં, કે પછી તમે શું કરો સમજો, બરોબર રેખામાં જ એવું થાય કે જેમાં તમે શું કરો, કોઈ બિંદુએ સ્પર્શક લ્યો કે પછી આખા બે બિંદુ વચ્ચેનો સ્લોપ લ્યો, કાંઈ ફેર પડતો નથી. કારણ કે સ્પર્શક જ રેખા થઈ જશે. પણ હવે આની જગ્યાએ જો ગ્રાફ હોય, આ આવો સપોઝ ગ્રાફ હોય, તો તમે આ બિંદુ, આ બે બિંદુ વચ્ચે તમે સ્લોપ લ્યો તો એ આ થાય, અને આ બિંદુએ તમે સ્પર્શક દોરો તો એ આ થાય. બે વસ્તુ ચેન્જ થઈ જાય સાહેબ. મતલબ કે બધા ગ્રાફ પોતાના બિહેવિયર ચેન્જ કરે એવું જરૂરી નથી. ચેન્જ કરતા પણ હોય અને ન પણ કરતા હોય. હજી એક હું તમને ગ્રાફ દેખાડું કે સપોઝ આ જે ગ્રાફ છે તો આ ગ્રાફ પોતાનો બિહેવિયર ચેન્જ નથી કરતો. ચાલો જો આ ગ્રાફ પોતાનો બિહેવિયર ચેન્જ કરે છે. તમને એમ થશે કે સર કઈ રીતના આપણે સમજી શકીએ ચેન્જ કરે છે? સિમ્પલ, આ જગ્યાએથી આગળ ચાલતા જાઓ. શું આ ગ્રાફનો બિહેવિયર કેવો છે? તો કે એનો વધવાનો બિહેવિયર છે. તો શું વધતા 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 ક્યાંય ક્યાંય ચેન્જ આવે છે? મતલબ કે ઘટે એવું તમને ક્યાંય દેખાય છે? નહીં, આ ગ્રાફ વધતો જ જાય છે. મતલબ આ પોતાનો ગ્રાફ પોતાનો બિહેવિયર ચેન્જ કરતો નથી. બિહેવિયર ચેન્જ કરતો નથી તો એનો મતલબ સ્લોપ ક્યાંય ઝીરો નહીં આવે. અને સ્લોપ ઝીરો નહીં આવે તો એનો મતલબ તમે એવું કહી શકો કે આ જે ગ્રાફ છે, આ ગ્રાફની મેક્સિમમ કિંમત કેટલી થશે, એની રેન્જ શું થશે તમે ન કહી શકો. કારણ કે આ વધતો જ જાય છે. એવી જ રીતે આ તમે સપોઝ કોઈ આવો ગ્રાફ છે, વિચારો આ ગ્રાફ સપોઝ આમ છે, તો આ ગ્રાફનો મતલબ શું થાય કે આ ગ્રાફની કિંમત શું થતી જાય છે? તો કે ઘટતી જ જાય છે, ઘટતી જ જાય છે, ઘટતી જ જાય છે, ઘટતી જ જાય છે. ક્યાંય ઈ છેલ્લે ક્યાં ઘટશે? તો કે ઈ કઈ ખબર દેખાતી નથી. મતલબ કે ગ્રાફ પોતાનો બિહેવિયર ચેન્જ નથી કરતો. તો બીજા શબ્દોમાં આપણે એમ કહી શકીએ, જો કે આ તો પ્યોર મેથેમેટિક્સની બધી ચર્ચાઓ છે, આપણે એમાં નથી ડિટેલમાં જવું. આપણે તો ફિઝિક્સમાં આ એક જ સ્ટેટમેન્ટનું મહત્વ છે અને આપણે આ એક જ સ્ટેટમેન્ટ ઉપર વધારે કામ કરવાનું આવશે સાહેબ, કે કોઈ રાશિની મહત્તમ કે ન્યૂનતમ કિંમત માટે તે રાશિ જેના પર આધારિત હોય તેના પ્રત્યેનું વિકલન તમારે શું કરવાનું છે? તો કે ઝીરો થવું જોઈએ અને શૂન્ય થાય. હવે સપોઝ એક ગ્રાફ આવો છે, આ પર્વલય આકાર કહેવાય, કદાચ તમે ધોરણ 10માં ભણેલા હશો. તો વિચારો શું આ ને પોતાનો સ્વભાવ એકેવાર ચેન્જ કર્યો જોવો જોઈએ. આ ગ્રાફે પોતાનો બિહેવિયર ચેન્જ કર્યો, જોતા ખબર પડવી જોઈએ. કેમ ખબર પડે? તો કે આગળ વધતા જાઓ એટલે તમને ક્લિયર થાય. જોવો, આ બાજુથી વિચારો, આ જગ્યાએથી વિચારો, તો આ જગ્યાએથી આમ જાઓ તો ગ્રાફની કિંમત વધે છે. આ જગ્યાએથી આ બાજુ જાઓ તો ગ્રાફની કિંમત વધે છે. તો સપોઝ તમે કોઈ એક જગ્યાથી બીજી જગ્યાએ આપો એટલે વધારે ક્લિયર થાય. તો આ જગ્યાએથી આવો તો ગ્રાફની કિંમત ઘટવા માંડે છે. જુઓ, ઘટતા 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 ગ્રાફની કિંમત અહીંયા ઝીરો થાય છે. વળી પાછી ત્યાંથી ગ્રાફની કિંમત શું થતી જાય છે? વધતી જાય છે. તો આનો મતલબ તમે ફ્રોમ લેફ્ટ ટુ રાઈટ જાઓ તો ગ્રાફની કિંમત ઘટે છે, પછી એક જગ્યાએ મિનિમમ થાય છે, અને ત્યાંથી વળી પાછી ગ્રાફની કિંમત વધે છે. યસ, તો આને એકવાર પોતાનો બિહેવિયર ચેન્જ કર્યો તો અહીંયા તમે વિકલન લ્યો, આનું વિકલન, એ વિકલન માટે એક કિંમત તમને એવી મળે કે જ્યારે આ કેવો થતો હોય? તો કે મિનિમમ થતો હોય. આ સમજવાની વાત છે. મતલબ મેક્સિમમ કે મિનિમમ માત્ર ને માત્ર એટલું સૂચવે છે કે ગ્રાફ એટલે કે એ જે રાશિ છે એ રાશિ પોતાનો બિહેવિયર કેટલી વાર ચેન્જ કરે છે, અને એ જ્યારે બિહેવિયર ચેન્જ થાય ત્યારે એની કિંમત શું થાય, એ કિંમત સાથે આપણને કન્સર્નિંગ છે. રેડી? ચાલો હવે આપણે થોડુંક ડિટેલમાં ડિસ્કશન કરીએ. સપોઝ અહીંયા જ મારે ચર્ચા કરવી છે, આ જ ગ્રાફ તમારી સામે રહેલો છે. ચાલો હવે શું થશે સમજો બરોબર રીતે. આ વ્યવસ્થિત રીતે તમારી બુકમાં ટેકવી દો, હું થોડોક સાઈડમાં વહી જાઉં છું. વ્યવસ્થિત રીતે તમારી બુકમાં લખી નાખજો. ચાલો ચાલો જે આપણે ત્યાં સમ લખેલો હતો
એની જ આપણે ચર્ચા કરીએ. y ઇઝ ઇક્વલ ટુ એક્સ સ્ક્વેર માઇનસ ટુ એક્સ. રેડી? ચાલો હવે આમાં શું પ્રશ્ન થશે સમજો. પ્રશ્ન કેટલી રીતે પૂછી શકાય? વાયની મહત્તમ કે ન્યૂનતમ કિંમત મેળવો. વાયની મહત્તમ કે ન્યૂનતમ કિંમત મેળવો. ચલો આવો પ્રશ્ન તમારી સામે રહેલો છે. મહત્તમ કે ન્યૂનતમ એ તમારે ડિસાઇડ કરવાનું છે કે મહત્તમ થશે કે ન્યૂનતમ થશે. રેડી? આવો પ્રશ્ન પૂછેલો છે. ચાલો તો શું કરશો? પછી આવું પણ પૂછી શકાય એટલે વધારે ક્લિયરન્સ થાય તમને. એક્સની કઈ કિંમત માટે વાય મહત્તમ કે ન્યૂનતમ બને? એક્સની કઈ કિંમત માટે વાય મહત્તમ કે ન્યૂનતમ બને? ઓકે, તો ચાલો સૌથી પહેલાં મહત્તમ કે ન્યૂનતમ દેખાણું એટલે તમને ડાયરેક્ટ લાઈટ થવી જોઈએ કે તમારે શું જોવાનું છે. યસ કોના પર આધારિત છે? કોના પર આધાર રાખે છે? એ આધાર રાખે છે એક્સ ઉપર. તેનો મતલબ એક્સ પ્રત્યેનું વિકલન એનો આન્સર શું આવવો જોઈએ? ઝીરો થવો જોઈએ. ચાલો તો પહેલા એ જ કરી નાખો. ચાલો સમજો બરોબર. વાયની મહત્તમ કે ન્યૂનતમ કિંમત માટે ડીવાય બાય ડી એક્સ ઇઝ ઇક્વલ ટુ શું થવું જોઈએ? ઝીરો થવું જોઈએ. ડીવાય બાય ડી એક્સની કિંમત કેટલી થવી જોઈએ? તો કે ઝીરો. ચાલો એનો મતલબ શું થશે? ધેરફોર ડી બાય ડી એક્સ, વાયની કિંમત શું છે? એક્સ સ્ક્વેર માઇનસ ટુ એક્સ. આ શું થવું જોઈએ? તો કે ઝીરો. ચાલો કરો વિકલન. એક્સ સ્ક્વેરનું વિકલન ટુ એક્સ, માઇનસ ટુ એક્સનું વિકલન ટુ ઇઝ ઇક્વલ ટુ ઝીરો. તો એક્સ ઇઝ ઇક્વલ ટુ શું થશે? તો કે વન. શું આ સૂચવે છે? એક્સ ઇઝ ઇક્વલ ટુ વન શું સૂચવે છે? આનો મતલબ એવો થાય કે એક્સ બરાબર એક જ્યારે આવશે, એક્સ બરાબર જ્યારે એક આવશે ત્યારે કાં તો વાય મિનિમમ થશે કાં તો વાય કેવો થશે? મેક્સિમમ થશે. તો એનો મતલબ કે એક્સ બરાબર એક આવે ત્યારે વાય મેક્સ કે મીન થશે? તો આ પહેલો પ્રશ્ન સોલ્વ થઈ ગયો. એક્સની કઈ કિંમત માટે વાય મહત્તમ કે ન્યૂનતમ બનશે એ આપણને ખબર પડી ગઈ કે એક્સની એક કિંમત આવશે, એક્સ બરાબર વન આવશે ત્યારે આ ગ્રાફ મેક્સિમમ કા અથવા કેવો હશે? મિનિમમ હશે. હવે એ આપણે ફાઇન્ડ કરવાનું છે કે એ મહત્તમ છે કે ન્યૂનતમ છે. તો પહેલાં શું કરીએ? આપણે એક્સ બરાબર કિંમત મૂકી દઈએ વાયમાં. એટલે કારણ કે આપણે તો ગોતવાની કોની કિંમત છે? આપણે તો વાયની કિંમત જ ગોતવાની છે. જો વાયની મહત્તમ કે ન્યૂનતમ કિંમત મેળવો એટલે સિમ્પલ એક્સ બરાબર વન મૂકી દો એટલે આપણને કાંઈક આઈડિયા આવશે કે એની કિંમત શું કરવા માંગે છે. ચાલો જોજો બરોબર રીતે. તેનો મતલબ જ્યારે એક્સ ઇઝ ઇક્વલ ટુ વન થશે ત્યારે વાય મહત્તમ કા ન્યૂનતમ બનશે? સાવ સિમ્પલ વાત છે સાહેબ. તો હવે એની કિંમત ત્યાં મૂકો તો શું થશે સમજો બરોબર રીતે. એક્સ બરાબર એક સમીકરણ એકમાં મૂકતા, એક્સ બરાબર એક સમીકરણ એકમાં મૂકતા, ધેરફોર વાય ઓફ વન ઇઝ ઇક્વલ ટુ વન સ્ક્વેર માઇનસ ટુ ઇન્ટુ વન. ચાલો શું થશે? વન માઇનસ ટુ ઇઝ ઇક્વલ ટુ માઇનસ વન. એનો મતલબ વાયની કિંમત માઇનસ વન આવી સાહેબ. હવે પ્રશ્ન એ છે કે એ જે માઇનસ વન છે એ મિનિમમ છે કે મેક્સિમમ છે? આવો પ્રશ્ન થશે કે વાયની કિંમત છે એ મિનિમમ છે, માઇનસ વન આવી મિનિમમ છે કે મેક્સિમમ છે? તો એ ડિપેન્ડ કરે છે એના દ્વિતીય વિકલન ઉપર. પણ એ દ્વિતીય વિકલનમાં આપણે પડવું નથી, પ્યોર મેથ્સની આખી ડિસ્કશન છે. પણ આપણે વેરીફાઈ કરી શકીએ કે ચલો વાય ઓફ વન ઇઝ ઇક્વલ ટુ માઇનસ વન આવ્યા. તો હવે પ્રશ્ન એ જ છે ને કે કાં તો આ કેવા હશે? કાં તો આ મેક્સ હશે કાં તો આ મીન હશે. તો સિમ્પલ છે, વનની આજુબાજુની કિંમત મૂકી દો એટલે તમને બધી વસ્તુ ક્લિયર થઈ જશે. વનની આજુબાજુની ક્લિયર એટલે વનની એક બાજુની વેલ્યુ કઈ થઈ? ઝીરો મૂકો. અને વનની બીજી બાજુની વેલ્યુ કેટલી થાય? તો કે ટુ મૂકી દો એટલે તમને બધી વસ્તુ ક્લિયર થઈ જશે. હવે સપોઝ હું એક, એનો મિનિંગ એવો થાય કે એક્સ બરાબર એક પાસે ગ્રાફ પોતાનો બિહેવિયર ચેન્જ કરે છે, આનો પ્યોર મિનિંગ એવો થાય. હવે પ્રશ્ન એ છે કે આ મેક્સ થઈને નીચે ઉતરો હશે કે મીન થઈને ઉપર જતો હશે? તો સિમ્પલ છે, તમે શું મૂકો? એક્સની કિંમત વન છે ત્યારે આ માઇનસ વન મળ્યા તમને. હવે મુદ્દો એક જ છે કે મેક્સ છે કે મીન છે. તો કાંઈ ન કરો, એક્સની વનની આજુબાજુની કિંમત મૂકી દો. ચાલો મૂકો વનની આજુબાજુની કિંમત,
એટલે એક્સ બરાબર ઝીરો મૂકો તો શું થશે, વાય ઓફ ઝીરો મૂકો એક્સ બરાબર ઝીરો એટલે ઝીરો માઇનસ ઝીરો ઇઝ ઇક્વલ ટુ ઝીરો. એટલે વાયની કિંમત જે એક્સની કિંમત જ્યારે ઝીરો મૂકવામાં આવે છે ત્યારે વાય ઝીરો મળે છે, સમજો બરોબર. અને એક્સની કિંમત જ્યારે તમે બે મૂકો ત્યારે શું થાય, તો કે ટુ સ્ક્વેર માઇનસ ટુ ઇન્ટુ ટુ એટલે શું થયું વિચારો, બેનો વર્ગ ચાર માઇનસ ચાર એટલે ઝીરો. યસ, એટલે એક્સની કિંમત જ્યારે બે મૂકવામાં આવે છે ત્યારે પણ વાય કેવો થાય છે, તો કે ઝીરો થાય છે. આનો ગ્રાફ ડ્રો કરો સાહેબ. ગ્રાફ ડ્રો કરવા માટે ત્રણ બિંદુ તમારી પાસે હોવા જોઈએ. તો ત્રણે ત્રણ બિંદુ છે, ક્યાં ત્રણ બિંદુ છે, તો કે સૌથી જ્યારે એક્સની કિંમત એક મૂકી ત્યારે વાય મને માઇનસ વન મળ્યો, એક્સની કિંમત જ્યારે ઝીરો મૂકી ત્યારે વાય મને ઝીરો મળ્યો, એક્સની કિંમત તમે કેટલી મૂકી બે મૂકી ત્યારે પણ વાય મને કેવો મળ્યો, ઝીરો મળ્યો. ચાલો આનો ગ્રાફ ડ્રો કરો એટલે તમને બધી વસ્તુ ક્લિયર થઈ જશે. ધોરણ દસમાં કરતા તો એવી જ વસ્તુ છે, આમાં કંઈ નવીન વસ્તુ નથી. ચાલો એક્સ બરાબર વન ત્યારે માઇનસ વન, ચાલો માઇનસ વન એટલે અહીંયા ક્યાંક થશે આ પોઈન્ટ. એક્સ બરાબર ઝીરો ત્યારે વાય બરાબર ઝીરો, યસ આ પોઈન્ટ. એક્સ બરાબર ટુ ઓકે ત્યારે વાય ઇઝ ઇક્વલ ટુ શું થશે, ઝીરો થશે. ચાલો તો એક જ મિનિટ, એક્સની કિંમત આપણે વન મૂકી ત્યારે વાય કેવા મળ્યા, માઇનસ વન મળ્યા. ડન. ઓકે યસ, એક્સ ઇઝ ઇક્વલ ટુ ટુ મૂકશું ત્યારે વાય ઝીરો. ઓકે યાદ થયા. તો જુઓ ગ્રાફ કેવો થશે વિચારો, એક્સની કિંમત ઝીરો ત્યારે વાય ઝીરો, ચાલો આર્યો પોઈન્ટ. એક્સની કિંમત વન ત્યારે વાય માઇનસ વન, આર્યો પોઈન્ટ. એક્સની કિંમત ટુ ત્યારે વાય ઝીરો, આર્યો પોઈન્ટ. ચાલો ગ્રાફ આ તમે જોતા જ ખબર પડે છે. તો જુઓ આ ગ્રાફ છે, આ જે કિંમત હતી કિંમત કેવી હતી, મિનિમમ કિંમત હતી, કારણ કે અહીંથી ગ્રાફ આગળ વધતો જશે, અહીંથી ગ્રાફ આ રીતના આગળ વધશે. બહુ સિમ્પલ સમજ જ એવી વાત છે. તો હવે આ વસ્તુ શું સૂચવે છે કે તમને એક જ વેલ્યુ મળીને x ઇઝ ઇક્વલ ટુ વન, એનો મતલબ કે આ ગ્રાફ એક જ વાર પોતાનો બિહેવિયર ચેન્જ કરે છે. આ ગ્રાફ કેટલી વાર બિહેવિયર ચેન્જ કરે છે, એક જ વાર. એક વાર અહીં બિહેવિયર ચેન્જ કરી નાખ્યો એટલે આ જગ્યાએ આ ગ્રાફની કિંમત કેવી હતી, મિનિમમ કિંમત હતી. જો અહીંયા એક્સની હજી એક કિંમત આવી હોત, મતલબ કે બે કિંમત આવી હોત, તો આનો મતલબ શું કહેવાનો થાત, કે ગ્રાફ બે વાર બિહેવિયર ચેન્જ કરે છે તો કોઈ એક જગ્યાએ મેક્સિમમ હોય અથવા કોઈ એક જગ્યાએ કેવો હોય, તો કે મિનિમમ હોય. બે વસ્તુ પોસિબલ થઈ શકે છે. ઓકે ચાલો, તો આ શું સૂચવે છે કે એક્સ બરાબર એક માટે, હવે જોતા ખબર પડે છે કે વાય અહીંયા કેવો છે, તો કે મિનિમમ છે. તો એક્સ બરાબર એક માટે વાય કેવો થાય છે, તો કે વાય મિનિમમ બને છે. એવી જ રીતના વાયની કિંમત ન્યૂનતમ કઈ આવી, કારણ કે પ્રશ્ન એવું પૂછો તો કે વાયની મહત્તમ કે ન્યૂનતમ, તો હવે આ કિંમત કેવી છે, તો કે આ કિંમત મેક્સિમમ નથી, આ કિંમત કેવી છે, તો કે ન્યૂનતમ કિંમત છે સાહેબ, એટલે મિનિમમ કિંમત આવી. તો હવે આપણે ક્યાં જરૂર પડશે, આપણને આની રિક્વાયરમેન્ટ ક્યાં પડશે, તો કે આપણને રિક્વાયરમેન્ટ પડશે, તમને એવો પ્રશ્ન પૂછશે કે વી મેક્સિમમ મેળવો, એટલે વેગની મહત્તમ કિંમત મેળવો. ચાલો એક આપણે એક સમ બનાવીએ અને એમાં આ ડિસ્કશન કરીએ, કારણ કે ચાર સેમેસ્ટરમાં આપણે આનું બહુ અગત્યનો ઉપયોગ કરશું, કે જેના પર આધાર રાખતો એના પ્રત્યેનું વિકલન શું થશે, ઝીરો, મેક્સ કે મીન માટે. હવે જે સમ બને છે એ સમની આપણે ચર્ચા કરીએ, જોજો બરોબર રીતે. ચાલો રકમ બનાવી લઉં પહેલા. ઓકે ચાલો, એક્સ ઓફ ટી ઇઝ ઇક્વલ ટુ ટી ક્યુબ માઇનસ ટુ ટી સ્ક્વેર પ્લસ થ્રી, આવું છે. હવે પ્રશ્ન શું પૂછેલો હશે તમને, પ્રશ્ન આવો પૂછે કે મહત્તમ વેગ મેળવો, કે મહત્તમ કે ન્યૂનતમ વેગ મેળવો. ચાલો, કારણ કે આપણને ખબર નથી કે મહત્તમ મળશે કે ન્યૂનતમ, એટલે મહત્તમ વેગ કે ન્યૂનતમ વેગ મેળવો. અને પરીક્ષક જ્યારે સેટ કરે ત્યારે એને ખબર જ હોય, કારણ કે પહેલા એને દાખલો ગણી લીધો, એટલે પછી અહીંયા એ આવું ન પૂછે મહત્તમ વેગ કે ન્યૂનતમ વેગ મેળવો, એમ જ કે ન્યૂનતમ વેગ મેળવો કા મહત્તમ વેગ મેળવો. રેડી, ચાલો આ વસ્તુ. હવે બીજો પ્રશ્ન, એ જોલો પ્રશ્ન જે છે, એ ટીની કઈ કિંમત માટે વી મહત્તમ કે ન્યૂનતમ બને, ટીની કઈ કિંમત માટે વી મહત્તમ કે ન્યૂનતમ બને તમારે ફાઇન કરવાનું છે સાહેબ. તો સિમ્પલ છે, ચાલો મહત્તમ વેગ, તો પેલા વેગ સુધી તો પહોંચો, ચાલો વેગ સુધી પહોંચી જાઓ, એટલે વી ઇઝ ઇક્વલ ટુ શું થશે, વિકલન કરો સાહેબ, ડીએક્સ બાય ડીટી. તો શું થશે, કરો વિકલન, તગડો નીચે
थ्री टी स्क्वेर माइनस फोर टी प्लस थ्री नु विकलन शू थी जैसे जीरो। बहुत सीम्पल वस्तु है, समझी गया ने के नहीं? स्टेप वधार उभारियो, डी बाय डी टी टी क्यूब माइनस टू टी स्क्वेर प्लस थ्री, हवे आनु अहींथी विकलन करी नाखो चालो, एटले थ्री टी स्क्वेर माइनस फोर टी प्लस जीरो, आ वी थयो तमारो। हवे तमारे शू करवानु छे तो के यस आनी महत्तम किंमत गोतवानी छे। तो जोवो साहेब શું યાદ આવવું જોઈએ કે મહત્તમ કિંમત જોઈએ છે તો એ કેના પર આધારિત રાખે છે, કેના પર આધાર રાખે છે જોવો, યસ એ આધાર રાખે છે ટી ઉપર। તેનો મતલબ કે વીની મહત્તમ કિંમત માટે વીની મહત્તમ કે ન્યૂનતમ કિંમત માટે શું થવું જોઈએ તો કે ડીવી બાય ડીટી ઇઝ ઇક્વલ ટુ ઝીરો થવું જોઈએ। dv by dt is equal to 0, yes, therefore d by dt v ની કિંમત કેટલી છે 3t square minus 4t, આ કેટલા થવા જોઈએ તો કે 0 થવા જોઈએ। ચાલો મૂકો, therefore 6t minus 4 is equal to 0, t is equal to શું થશે 4 by 6, therefore t is equal to 2 by 3। તો આનો મતલબ એવો થાય કે t ની 2 ના છેદમાં 3 સેકન્ડ, આપણે મીટર ને સેકન્ડ માં લઈએ છીએ, એટલે ટી બરાબર 2 ના છેદ માં 3 સેકન્ડ જ્યારે આવશે ત્યારે વી કાં તો મહત્તમ બનશે કાં તો ન્યૂનતમ બનશે। તો એ આપણને ખબર પડી કે પહેલા આનો પ્રશ્ન જવાબ થઈ ગયો કે ટી ની કઈ કિંમત માટે વી મહત્તમ કે ન્યૂનતમ બને, એ ખબર પડી ગઈ કે ટી ની 2 ના છેદ માં 3 સેકન્ડ માટે કાં તો મહત્તમ બનશે કાં તો ન્યૂનતમ। ચાલો હવે એ ગોતવા માટે શું કરવું, સિમ્પલ ટી ની 2 ના છેદ માં 3 કિંમતોમાં મૂકી દો, કેમાં તો કે વી ના સૂત્રમાં, કારણ કે તમારે વી ની મહત્તમ કે ન્યૂનતમ માટે ચર્ચા કરવાની છે સાહેબ। તો શું થાય સમજો બરોબર રીતે, ટી બરાબર 2 ના છેદમાં 3 સેકન્ડ ક્યાં મૂકતા, સમીકરણ 1 માં મૂકતા, મૂકો સમીકરણ 1 માં તો શું થશે, ધેરફોર વી ઓફ 2 બાય 3 ઇઝ ઇક્વલ ટુ 2 બાય 3 સ્ક્વેર માઇનસ 4 ઇન્ટુ 2 બાય 3। વધુ આગળ ચાલો શું થશે, 2 નો વર્ગ 4, 3 નો વર્ગ 9, એટલે 3 ગુણ્યા 4 ના છેદમાં 9 માઇનસ 8 ના છેદમાં 3। ચાલો વ્યવહારે રેડી, 4 ના છેદમાં 3 માઇનસ 8 ના છેદમાં 3 એટલે માઇનસ 4 ના છેદમાં 3, આ થયું તમારું વી ઓફ 2 બાય 3। અગેન પ્રશ્ન થવો જોઈએ કે સર આ મેક્સ છે કે મીન છે, આ આન્સર આવશે મીટર પર સેકન્ડ, એટલે કાં તો આ મેક્સ છે કાં તો આ કેવા છે તો કે મીન છે। સિમ્પલ છે, તમારે શું કરી દેવાય, આ બંનેની 2 બાય 3 ની આસપાસની કિંમત લઈ લ્યો એટલે ખબર પડી જશે 2 બાય 3 એટલે શું થશે તો કે 0.66 થયા, એની આસપાસની વેલ્યુ, એટલે એકવાર 0 મૂકો અને એકવાર શું મૂકી દો 1 મૂકી દો એટલે ખબર પડી જશે। ચાલો મૂકો, એકવાર 0 મૂકો, ટી બરાબર 0, જો મેથ્સ બાયોવાળાને તો અહીંયા જ પૂરું થઈ જશે, કારણ કે એને એવું ન કીધું હોય કે મહત્તમ મળે કે ન્યૂનતમ મળે, એને એમ જ કીધું હોય કે કાં તો મહત્તમ મળે કાં તો ન્યૂનતમ મળે, એટલે બાયોવાળાને જરાય ટેન્શન લેવાનું થતું નથી। ચાલો ટી બરાબર 0 મૂકો, તો ટી બરાબર 0 મૂકો એટલે વી બરાબર 0 આવશે જોવો, અને ટી બરાબર જ્યારે 1 મૂકશો ત્યારે વી ની કિંમત શું આવશે 3, સમજો બરોબર 3 1 સ્ક્વેર માઇનસ 4 ઇન્ટુ 1, ચાલો 3 માઇનસ 4 એટલે માઇનસ 1, એટલે ટી ની કિંમત જ્યારે 1 મૂકી ત્યારે માઇનસ 1 મળ્યા, ટી ની કિંમત 0 મૂકી ત્યારે 0 મળ્યા, અને ટી ની કિંમત જ્યારે 2 બાય 3 મૂક્યા ત્યારે માઇનસ 4 બાય 3 મળ્યા, યસ। તો ચાલો હવે આ જે કિંમત હશે એ કિંમત કેવી હશે, ન્યૂનતમ હશે કે મહત્તમ હશે વિચારો, ચાલો કેમ ખબર પડશે, ગ્રાફ લઈ લ્યો એટલે સાવ સિમ્પલ અને સોબર વેમાં ખબર પડી જાય તમને, આ તમારો 0 છે, આ 2 બાય 3 લઈ લ્યો અને આને 1 લઈ લ્યો, ઓકે। તો 0 એ 0 હતો સાહેબ, જોવો આ વી વર્સિસ ટી નો આલેખ, 0 એ 0 છે, 2 બાય 3 એ કેટલા મળ્યા માઇનસ 4 બાય 3, માઇનસ 4 બાય 3 અહીંયા લઈ લ્યો, માઇનસ 4 બાય 3 એટલે બચાવ થાય માઇનસ 1.33 થાય, સમજાવવું જોઈએ રેડી, એટલે માઇનસ 4 બાય 3 એટલે 2 બાય 3 અહીંયા છે, જ્યારે 1 આવે છે 1 ટી ની કિંમત 1 મૂકો ત્યારે વી માઇનસ 1 આવે છે એટલે માઇનસ 1, ચાલો રેડી। તો ગ્રાફ કેવો થશે જોતા જ ખબર પડે છે સાહેબ, આ એકવાર ગ્રાફ બિહેવિયર ચેન્જ કરે છે, તો આ વી ની કેવી કિંમત છે, આ મિનિમમ છે, એટલે આ જે કિંમત મળી આ મેક્સ નથી પણ કેવી કિંમત છે, મીન કિંમત છે, ક્લિયર। તો આજના સેશનમાં ખૂબ જ અગત્યનો ટોપિક આપણે ભણ્યા, કન્ડિશન ફોર મેક્સિમા એન્ડ મિનિમા, અથવા કન્ડિશન ઓફ મેક્સિમા એન્ડ મિનિમા,
तो एक ज वस्तु आजना सेशन में याद रखवानी चाहिए कि जे राशि जेना पर आधारित हो एना प्रत्येनु एनु विकलन शुं थवुं जोईए जीरो थवुं जोईए। रेडी मळीए नेक्स्ट सेशन में। टाटा बाय बाय, सिया फिर मिलेंगे, चलते चलते।